हेलो फ्रेंड्स, धोरण 10 विषय गणित चैप्टर नंबर 10 है आपू वर्तुळ। वर्तुळनी अंदर आप आगे बढ़ी गया लेक्चर की अंदर आप वर्तुळ की बेजिक माहिती तथा वर्तुळनो स्पर्शक ए विषे समझाया था। हवे आजनो आपणो टॉपिक छे कि समतल नी अंदर जे वर्तुळ जे भाग में विभाजित थाय छे आपणे ए वखते पण जोयुं हतुं, पण एना द्वारा केटला स्पर्शक एटले कोई एक बिंदु लई ले तो एना द्वारा केटला स्पर्शक दोरी शकाय छे ए वस्तु आपणे समजवानी छे, अने त्यारबाद आपणे जोईशुं एना रिलेटेड केटलाक एक्जाम्पल। तो समतलना कोई बिंदुमांथी वर्तुळना स्पर्शकनी संख्या, समतलना कोई बिंदु थी माथी वर्तुळना स्पर्शकनी संख्या। तमे जाणो छो के समतलनी अंदर जे वर्तुळ छे ए समतल केटला भागमां विभाजित थाय छे, त्रण भागनी अंदर। एक तो छे वर्तुळ पोते, त्यारबाद वर्तुळनो अंदरनो भाग, अने त्रीजो छे वर्तुळनी बहारनो भाग। एटले आपणे ए ज वस्तु अहींया जोवानी छे कि स्पर्शकनी संख्या एटले कि केटला स्पर्शक आपणे दोरी शकीए छीए। तो तमे जाणो छो कि आ कोई समतल छे, धारो कि तो आनी अंदर हमणां ज जे कह्युं ए वर्तुळ त्रण भागनी अंदर विभाजित थयेलू होय छे। एक तो वर्तुळ पोते छे, त्यारबाद वर्तुळनो अंदरनो भाग अने वर्तुळनी बहारनो भाग एटले के समतलनो भाग पण कही शकीए आपणे। तो आनी अंदर धारो के वर्तुळनी अंदर कोई बिंदु आवेलू होय तो एना द्वारा आपणे स्पर्शक दोरी शकता नथी, कारण के आ एक बिंदु छे एनी अंदरथी पसार थशे एटले बाजुना जे वर्तुळ परना बे बिंदुओ छे ए पण आववाना। तो आ शुं थई गयुं, ए छेदिका कही शकीए आपणे, स्पर्शक कही शकीए नहीं। स्पर्शक कोने कहेवाय, मात्रे मात्र एक बिंदुनी अंदर स्पर्श थतो होय एने आपणे शुं कहीए छीए, स्पर्शक। तो वर्तुळनी अंदरनी वात करिए तो समतलनी अंदर जो वर्तुळनी अंदरथी दोरवामां आवशे तो एना द्वारा कोई स्पर्शक आपणे मळे छे तो नथी मळतो। तो वर्तुळनी अंदर आवेला बिंदुथी स्पर्शकनी संख्या केटली छे, ઝીરો છે, એટલે કે એક પણ સ્પર્શક આપણે દોરી શકતા નથી। ક્લિયર? તો વર્તુળની અંદર આપેલા બિંદુમાંથી વર્તુળને કોઈ સ્પર્શક ન મળે, વર્તુળની અંદર આવેલા બિંદુમાંથી કોઈ સ્પર્શક ન મળે, એટલે કે ત્યાં સ્પર્શકની સંખ્યા કેટલી છે? ઝીરો। ક્લિયર? તો આ થઈ ગઈ વર્તુળની અંદરની વાત। હવે આપણે જોઈએ વર્તુળ પર એટલે કે વર્તુળની ઉપર કોઈ બિંદુ આવેલું હોય તો એના દ્વારા આપણે કેટલા મેક્સિમમ દોરી શકીએ। ધારો કે આ કોઈ એક બિંદુ છે તો એના દ્વારા આપણે માત્રાને માત્ર કેટલા સ્પર્શક દોરી શકીએ છીએ? અહીંયા કોઈ બિંદુ છે તો એના દ્વારા માત્રાને માત્ર કેટલા સ્પર્શક દોરી શકીએ? તો વર્તુળ ઉપર એટલે કે વર્તુળ પર આવેલા બિંદુમાંથી માત્ર ને માત્ર એક જ સ્પર્શક દોરી શકાય, એટલે એક અને માત્ર એક, અથવા તો બીજી રીતે કહીએ તો અનન્ય રીતે તો અનન્ય સ્પર્શક દોરી શકાય। તો વર્તુળ ઉપરના બિંદુમાંથી એક અને માત્ર એક જ, અથવા બીજો શબ્દ છે એના માટે અનન્ય, તો અનન્ય સ્પર્શક દોરી શકાય। તો જ્યારે વર્તુળ પરનું કોઈ બિંદુ લઈ લઈએ આપણે તો તેના માટે આપણે એક અને માત્ર એક જ સ્પર્શક દોરી શકીએ છીએ। હવે સમતલમાં રહેલું કોઈ બિંદુ હોય, અહીંયા જ ધારો કે કોઈ બિંદુ આપેલું છે, તો ધારો કે આ વર્તુળ છે, અહીંયા કોઈ બિંદુ આપેલું છે તો આના દ્વારા આપણે કેટલા સ્પર્શક દોરી શકીએ? સ્પર્શક કોને કહે છે? વર્તુળને સ્પર્શ થતો હોય તે। તો ધારો કે આ બહારનું કોઈ સમતલ પરનું બિંદુ છે તો સમતલ પરના બિંદુ દ્વારા આપણે મેક્સિમમ અહીંયા કેટલા સ્પર્શક દોરી શકીએ છીએ? વર્તુળને ટચ થાય એ રીતે। તો માત્ર ને માત્ર જ્યારે સમતલ પરનું કોઈ બિંદુ લઈ લઈએ તો આપણને કેટલા સ્પર્શક મળે છે? વર્તુળને ટચ થાય એવા બે સ્પર્શક, એટલે કે વર્તુળના બે બિંદુઓને છેદે છે અહીંયા, તો આ બે સ્પર્શક આપણે મેક્સિમમ દોરી શકીએ છીએ। જો વચ્ચેથી પસાર થતું હશે તો એ આપણા માટે શું થઈ જવાનું?
छेदिका वर्तुळनी, कारण के ए बे बिंदु में टच थशे, आ बिंदु पण छे अने वर्तुळनी बाहर निकळशे एटले पण एक बिंदु ने छेदशे, तो बे बिंदुओने छेदे आपे एने आपणे शुं कहीए छीए छेदिका, पण वर्तुळने मात्र ने मात्र एक बिंदुनी अंदर छेदे एने आपणे शुं कहीए छीए वर्तुळनो स्पर्शक। तो समतलनी बहार आवेलुं कोई बिंदु होय तो एना द्वारा आपणे वर्तुळ पर केटला स्पर्शक दोरी शकीए छीए, तो वधु ने वधु बे बे स्पर्शक आपणे दोरी शकीए छीए। वर्तुळनी बहार आवेला बिंदुमांथी मात्र बे स्पर्शक दोरी शकाय छे। क्लियर थयुं? तो समतल पर समतलना कोई बिंदुमांथी वर्तुळना स्पर्शकनी संख्या, तो वर्तुळनी अंदर कोई बिंदु होय तो एना द्वारा कोई स्पर्शक आपणे मळतो नथी, वर्तुळनी बहार कोई बिंदु होय तो एना द्वारा आपणे केटला स्पर्शक मळे छे? बे स्पर्शक मळे छे, पण वर्तुळ पर आवेलुं कोई बिंदु होय तो एना द्वारा एक अने मात्र एक ज एटले के अनन्य स्पर्शक आपणे मळे छे। क्लियर थई गयुं? फरी वार समजावुं छुं के स्पर्शक एटले के मात्र ने मात्र एक बिंदुमांथी पसार थतो होय वर्तुळ परथी तो एने शुं कहे छे? आपणे स्पर्शक। परंतु जो वर्तुळ परना कोई बे बिंदुओने छेदी अने कोई रेखा पसार थाय छे तो एने शुं कहेवाशे? छेदिका। एटले स्पर्शक अने छेदिका एनो डिफरंट तमने ख्याल होवो जोईए। हवे आपणे जोईए केटलाक एक्जाम्पल स्वाध्याय 10.2 ना। नेक्स्ट स्वाध्याय 10.2 एनो फर्स्ट नंबरनो एक्जाम्पल छे। पहली ત્રણ આપણે ખાલી જગ્યા આપેલી છે, તો એમાંની ફર્સ્ટ છે બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ 24 સેન્ટીમીટર છે। ધ્યાન આપજો, બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ એટલે કે આ જે બિંદુ ક્યુ છે એ ક્યાં છે? સમતલની અંદર, વર્તુળની બહાર આવેલું છે। એની લંબાઈ કેટલી છે? 24 સેન્ટીમીટર, અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર 25 સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા શોધો। એટલે કે આ કોઈ સમતલ છે, સમતલ આપણે ડ્રો નથી કરતા, ધારો કે આ બોર્ડ છે આપણું, એ આપણા માટે સમતલ છે, એની અંદર આવેલું છે કોઈ વર્તુળ। હવે તમને શું કહ્યું છે કે બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શક એટલે કે બિંદુ ક્યુ જે છે એમાંથી વર્તુળનો સ્પર્શક દોરવામાં આવેલો છે, એટલે કે બિંદુ ક્યુ ક્યાં છે? સમતલ પર, એટલે કે ધારો કે અહીંયા કોઈ બિંદુ આવેલું છે ક્યુ, વર્તુળનો સ્પર્શક તમને કયો છે? થોડુંક નીચે લાવી દઈએ આપણે એને, એટલે સ્પર્શક અહીંયાથી મળી લે, ધારો કે આ બિંદુ છે તમારું ક્યુ। ક્લિયર? તો આ કોઈ સ્પર્શક છે, અને એ સ્પર્શકથી એટલે કે બિંદુ ક્યુમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ 24 સેન્ટીમીટર છે, એટલે કે ધારો કે જે વર્તુળને સ્પર્શ થાય છે એને આપણે પી નામ આપી દઈએ, વર્તુળને જે બિંદુમાં છેદે છે, વર્તુળને જે બિંદુમાં સ્પર્શે છે એને બિંદુ પી કહી દઈએ। તો પી ક્યુની લંબાઈ તમને અહીંયા આપેલી છે, કેટલી છે? 24 સેન્ટીમીટર, એટલે કે આ અંતર કેટલું છે? 24 સેન્ટીમીટર। હવે વર્તુળના કેન્દ્રથી તેનું અંતર, એટલે ધારો કે આ વર્તુળનું કેન્દ્ર છે ઓ લઈ લો અથવા તો સી લઈ લો, એ કેન્દ્રથી તેનું અંતર એટલે કે તેનું એટલે કે આ જે વર્તુળ બહારનું જે બિંદુ છે એ એનું અંતર તમને આપ્યું છે, કેવું છે? 25 સેન્ટીમીટર। તો વર્તુળની ત્રિજ્યા શોધો, તો વર્તુળની ત્રિજ્યા કઈ થઈ જશે? આ થઈ જશે વર્તુળની ત્રિજ્યા। એટલે કે તમે દેખીતે જોઈ શકો છો કે આ શું બને છે, જે ઓ પી ક્યુ એ કાટકોણ ત્રિકોણ બને છે। તો હવે આ કેટલા અંશનો હશે? 90 અંશનો। તો તમને કર્ણનું માપ આપેલું છે, એને એક મોટી બાજુ છે એનું માપ આપેલું છે, તો પાયથાગોરસનો પ્રમેય યાદ કરો, તો પાયથાગોરસના પ્રમેય પરથી આપણે મેળવી શકીએ ત્રીજી બાજુ, અને એ બાજુ જે છે એ આપણા માટે શું છે? વર્તુળની ત્રિજ્યા। તો અહીં ત્રિકોણ ઓ પી ક્યુ કાટકોણ ત્રિકોણ બને છે, અને જો કાટકોણ ત્રિકોણ બનતો હોય તો આપણે છે કયો પ્રમેય યુઝ કરીએ છીએ? પાયથાગોરસ। પાયથાગોરસના માટે પાયથાગોરસના પ્રમેય પરથી તમને અહીંયા સીધી ખાલી જગ્યા પૂરવાની કંઈ નથી, તમને શું કહ્યું છે એક્ઝામ્પલની અંદર? આ ખાલી જગ્યા પૂરવાની છે, પ્લસ એનું રીઝન પણ આપવાનું છે, રીઝન એટલે આપણે એક્ઝામ્પલ જ આખો ગણવાનો છે।
तो पायथागोरसना प्रमेय परथी आपणे शुं कही शकीए, पायथागोरसनो प्रमेय तमने शुं कहे छे कि बे बाजुओना वर्गोनो सरवारो एक कर्णना वर्ग बराबर थाय, छेले बे बाजुओ कही छे ओपी અને પીક્યુ, એ બંને બાજુઓના પહેલાં વર્ગ કરવાના છે, વર્ગ કર્યા બાદ એ બંનેનો સરવાળો કરવાનો છે, એટલે કે આ રીતે લખાશે ઓપી વર્ગ પ્લસ પીક્યુનો વર્ગ બરાબર ઓક્યુનો વર્ગ. ઓક્યુ આપણા માટે શું છે? કર્ણ. ઓપી અને પીક્યુ આપણા માટે શું છે? બંને બાજુઓ છે. હવે અહીંયા ઓપી એ આપણા માટે ત્રિજ્યા છે અહીંયા, એટલે ઓપીનો વર્ગ આપણે શોધવાનો છે. પીક્યુ, તો પીક્યુનું માપ તમને કેટલું આપ્યું છે? 24 સેન્ટીમીટર. પીક્યુ બરાબર 24 અને એનો વર્ગ. ઓક્યુ, તો ઓક્યુ તમને કેટલું આપ્યું છે? 25. તો 25નો વર્ગ. હવે પહેલાં તો બંનેનો વર્ગ કરીએ, પહેલાં તો કોન્સ્ટન્ટને બધા એક બાજુ કરી દઈએ, એટલે કે 25નો વર્ગ માઇનસ આ બરાબરની સામે જશે, એટલે નિશાની બદલાઈ જશે, સ્થાન બદલાશે તો નિશાની બદલાવાની. હવે આપણે વર્ગ કરીએ તો 25નો વર્ગ કેટલો થઈ જશે? 625. 24નો વર્ગ થઈ જશે 576 સમથિંગ. આપણે કરી લઈએ, જો 25 × 25 વર્ગ ન આવડતો હોય તો રફ વર્ક કરી લેવાનો, બંનેનો ગુણાકાર. અહીંયા 0 5 2 10 0 વધ્યાઈ 1, 2 2 4 1 5 5 25નો 5 વધ્યાઈ 2, 5 2 10 2 12, અહીંયા 5 આ 2 અને 5 1 6 થઈ ગયા 625. હવે 24 × 24 0 4 2 8 2 2 4 4 4 16 16નો છગડો વધી આવી 1, 4 2 8 1 9, અહીંયા 6 9 ને 8 17 17નો 7 વધી આવી 1, 5 ને 4 ને 1 5, 576. ક્લિયર? હવે આપણે શું કરવાનું છે? 625માંથી 576 બાદ કરવાના છે, તો અહીંયા 576 આપણે બાદ કરી દઈએ, તો અહીંયા 1 વધશે, આ 15, 15માંથી 6 જશે એટલે 9, પછી આ 1માંથી 7 નહીં જાય એટલે અહીંયા 5, 11માંથી 7 જશે એટલે 4 અને 5માંથી 5 જશે એટલે 0. શું આન્સર આવ્યો? 49. તો અહીં બરાબર 49. હવે આપણે ઓપી શોધવાનું છે, ઓપીનો વર્ગ શોધવાનો હતો એ મળી ગયો 49. આપણે ઓપી જોઈએ છે એટલે કે ત્રિજ્યાનું માપ જોઈએ છે, તો વર્ગ દૂર કરીશું તો બરાબરની સામે શું લાગવાનું? વર્ગમૂળ જશે, એટલે કે વર્ગમૂળની અંદર 49. માપ હંમેશા પોઝિટિવ હોય એટલે ઓપીનું માપ આપણે કયા મળશે? 49નું વર્ગમૂળ કેટલું મળશે? 7 સેન્ટીમીટર. તો અહીંયા ઓપ્શનની અંદર જોઈ લો 7 છે ક્યાંય? હા, તો ઓપ્શન નંબર એ જે છે એ કેટલું છે? 7 સેન્ટીમીટર. અને આપણને એ શોધવાનું કહ્યું હતું વર્તુળની ત્રિજ્યા, તો વર્તુળની ત્રિજ્યા ઓપી આપણને કેટલી મળે છે? 7 સેન્ટીમીટર. ક્લિયર થઈ ગયું? તો આ આપણી ખાલી જગ્યાથી ઓપ્શનથી પરથી જોવા હતી, પણ એનું રીઝન માગ્યું હતું એટલા માટે આપણે આખો એક્ઝામ્પલ કરીને કે 7 કઈ રીતે આવ્યા. ક્લિયર? તો આ હતો એક્ઝામ્પલ નંબર 1. નેક્સ્ટ એક્ઝામ્પલ નંબર 2 જોઈએ હવે આપણે. એક્ઝામ્પલ નંબર 2, આપેલ આકૃતિમાં જો ટીપી અને ટીક્યુ, અહીંયા તમને આકૃતિ આપી દીધેલી છે બુકની અંદર પણ, તો આ જે આકૃતિ છે એની અંદર ટીપી અને ટીક્યુ એ ઓ કેન્દ્રવાળા વર્તુળના ખૂણો પી ઓ ક્યુ બરાબર કેટલો બનાવે છે? 110 અંશ એવા સ્પર્શકો છે. એટલે કે ટીપી અને ટીક્યુ એ શું છે? વર્તુળના સ્પર્શકો છે. વર્તુળ પરના કોઈ એક બિંદુને એ છેદે છે, એટલે કે તેમાંથી પસાર થતો થાય છે, અને એ પસાર થાય ત્યારે તે વર્તુળનો જે કેન્દ્ર છે એની સાથે કયો ખૂણો બનાવે છે? 110 અંશનો. તો ખૂણો પી ટી ક્યુ બરાબર ખાલી જગ્યા છે, એટલે કે આ ખૂણો આપણે પી ટી ક્યુ આ ખૂણો આપણે શોધવાનો છે કે એ ખૂણો કેટલો થશે. ક્લિયર? તો હવે અહીંયા જે રચાય છે એ કેવું રચાય છે? ચતુષ્કોણ બને છે. તો તમે જાણો છો કે ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો કેટલો છે? ધોરણ 9ની અંદર પણ તમે ભણીને આવ્યા છો અને 10ની અંદર પણ ભણ્યા છો. આગળના ચેપ્ટરોની અંદર આપણે ચતુષ્કોણ ચેપ્ટર ભણ્યા ત્યારે, તો ચતુષ્કોણના ચારે ખૂણાઓનો સરવાળો કેટલો થાય છે? 360. એ જ રીતે ત્રિકોણ, તો ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો કેટલો થાય છે? 180 અંશ. તો અહીંયા એક રચના બની છે, કઈ છે? ચતુષ્કોણ. ચતુષ્કોણ કયો રચે છે? તમે કોઈ પણ એક બિંદુથી શરૂઆત કરો, ઓ પી ટી ક્યુ એ ચતુષ્કોણ છે. હવે ચતુષ્કોણ છે
माटे खूणो ओ प्लस खूणो पी प्लस खूणो टी प्लस खूणो क्यू बराबर आप शू लखी सकिए 360 अंश। अँ वच्चे रहे खूणों वच्चे ये अपना खूणों कहवाश अँ खूणों पी टी क्यू एट के आ खूणों वच्चे ये आप शोधवा है पर देखी रीते तमे जोई शको छो कि आ खूणो तो 110 तमने आपेलो छे आ खूणो आपणे शोधवानो छे अने आ तमे रचना जुओ केवी बने छे ए रीते समझ न पड़े तो आ रीते ड्रो करो तो हवे समझ पड़े छे आ बन्ने केवा थई गया त्रिकोण पण केवा त्रिकोण रचाय छे काटकोण त्रिकोण बन्ने रचाय छे हवे काटकोण त्रिकोण रचाता होय तो एनो आ माप केटलुं होय 90 अंश होय ए बन्ने माप केटला होय 90 अंश तो हवे बाकीना त्रण खूणाओना माप तमारी जोड़े छे एक खूणो शोधवानो छे तो इजीली हवे मळी जशे तो खूणो ओ केटलो छे 110 ए तो आपणने आपेलो छे तो खूणो ओ बराबर 110 अंश खूणो पी तो काटकोण रचे छे ए काटखूणो छे माटे ए केटलो थई जशे 90 अंशનો प्लस खूणो टी आपणे शोधवानो छे जो એનું નામકરણ કરવું હોય તો ખૂણો પી ટી ક્યુ કહી શકીએ પ્લસ ખૂણો ક્યુ બરાબર કેટલું છે 90 અંશ બરાબર કેટલા 360 અંશ અહીંયા લખવું હોય તો લખી શકો જ્યાં ખૂણો ટી બરાબર ખૂણો પી ટી ક્યુ બંને નામ સમાન જ છે તમે ખૂણો ટી લખો અથવા તો ખૂણો પી ટી ક્યુ લખો હવે આ બંને આ ત્રણનો સરવારો કરી લો તો 90 અને 90 180 પ્લસ 110 કેટલા થઈ જશે 290 અંશ પ્લસ ખૂણો પી ટી ક્યુ બરાબર કેટલા થઈ જશે 360 અંશ હવે કરતા બનાવો ખૂણો પી ટી ક્યુને 290 ને બરાબરની સામે લઈ જો તો સ્થાન બદલશે તો નિશાની બદલાશે તો માટે ખૂણો પી ટી ક્યુ બરાબર 360માંથી 290 જશે એટલે કેટલા બચવાના આ 60 તો છે જ ઉપરના અને 110 એટલે કેટલા થઈ જશે 70 અંશ ખાસ લખજો તો ખૂણો પી ટી ક્યુ આપણને કેટલો મળે છે 70 એટલે ઓપ્શન નંબર બી એ આપણા માટે રાઇટ ઓપ્શન થશે ક્લિયર એનું રીઝન પણ આપણે આપી દીધું કે કેમ એ 70 અંશનો બન્યો નેક્સ્ટ એક્ઝામ્પલ એક્ઝામ્પલ નંબર 3 જોઈએ હવે એક્ઝામ્પલ નંબર 3 જોઈએ આપણે જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીએ અને પીબી વચ્ચે 80 અંશનો ખૂણો રચાતો હોય તો ખૂણો પી ઓ એ બરાબર ખાલી જગ્યા થાય હવે આના માટે આપણે સ્પર્શકો દોરવા પડશે તો આગળ જે એક્ઝામ્પલ નંબર 2 લીધો એની અંદર પણ બે જ સ્પર્શકો હતા એટલે આ રીતે ધારો કે કોઈ વર્તુળ છે તમને શું કહ્યું છે કે ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો એટલે વર્તુળની બહારનું કોઈ બિંદુ છે અહીંયા પી લઈ લઈએ દોરેલા સ્પર્શકો પીએ અને પીબી એટલે કે સ્પર્શક એટલે વર્તુળમાંથી પસાર થતું હોવું જોઈએ તો જ આપણે એને સ્પર્શક કહી શકીએ તો આ નામ આપી દઈએ આપણે એ અને આને નામ આપી દઈએ બી અને આ જોઈન્ટ કરી દઈએ તમને શું કહે છે કે સ્પર્શકો પીએ અને પીબી વચ્ચે 80 અંશનો ખૂણો બનાવે છે એટલે કે આ પીએ અને આ પીબી એ બંનેના વચ્ચે કેટલો અંશનો ખૂણો બને છે આ રહ્યો 80 અંશનો તો ખૂણો રચાતો હોય તો ખૂણો પી ઓ એ પી અહીંયા આ બિંદુ ઓ લઈ લઈએ કેન્દ્ર ઓ ઓ એ પી ઓ એ એટલે કે અહીંયાથી આપણે આ રચના દોરીએ એટલે આ ખૂણો આપણે શોધવાનો છે એટલે કે આ જે આખો ખૂણો મળી જશે આપણને આ આખો એ ઓ બી તો એનો અડધો ખૂણો આપણે શોધવાનો છે પ્રશ્નની અંદર તમને એ જ કહ્યું છે એ ઓ બી આ આખો ખૂણો જો આપણને મળી જાય તો એનો અડધો ખૂણો આપણે શોધવાનો છે ક્લિયર તો પહેલાં તો તમે જુઓ કે વચ્ચેની કન્ડિશન જો ડિલીટ કરીએ તો ઓ એ પી બી એ આખું શું બને છે એક ચતુષ્કોણની રચના થાય છે તો ચતુષ્કોણ ઓ એ પી બી માટે શું લખી શકીએ આપણે હમણાં જ જોયું ચારે ખૂણાઓનો સરવાળો કેટલો થશે 360 અંશ એટલે કે ખૂણો એ અથવા તો તમે આખું લખો તો ખૂણો ઓ એ પી પ્લસ ખૂણો એ પી બી પ્લસ ખૂણો આ લેવાનો છે તો ખૂણો એ પી બી તો આવી ગયો ઓ પણ આવી ગયો એટલે પી બી ઓ પ્લસ હજી એક ખૂણો બાકી રહ્યા છે કયો ઓ તો બી ઓ એ ખૂણો બી ઓ
જુઓ, ખૂણો એ, ખૂણો પી, ખૂણો બી અને ખૂણો ઓ બરાબર કેટલા થઈ જશે? 360 અંશ. હવે તમે અહીંયા જુઓ, તમને એક ખૂણો આપેલો છે. કયો આપેલો છે? પીએ અને પીબી વચ્ચેનો ખૂણો, એટલે કે પીએ અને પીબી વચ્ચેનો ખૂણો, એટલે કે ખૂણો પી તમને આપી દીધેલો છે. ખૂણો એ પી બી આ તમને આપી દીધેલો છે. કેટલો છે? 80 અંશ. તો એ અને બી એટલે કે ખૂણો ઓ એ પી અને ખૂણો પી બી ઓ. તો આગળની કન્ડિશન હતી એ જ રીતે આ પણ તમે જુઓ શેની રચના બને છે. વચ્ચેથી જ્યારે દ્વિભાજક દોરીએ ત્યારે આ કાટકોણ ત્રિકોણ, આ પણ કાટકોણ ત્રિકોણ, તો આ બંને ખૂણાઓ કેવા મળવાના આપણને? 90 અંશના. તો બંને ખૂણો 90 અંશના બને છે. તો ખૂણો ઓ એ પી કેટલો થઈ જશે? 90 અંશ. આ પણ 90 અંશ થઈ જશે. આ પણ કેટલો થઈ જશે? 90 અંશ. તો બાકીના 3 ખૂણા છે આપણે જોડે, તો આખો ખૂણો આપણે મળી શકે ઓ. તો ઓ એ પી બરાબર કેટલા થઈ જવાના? 90 અંશ પ્લસ આ તો તમને આપેલા જ છે 80 અંશ, પ્લસ પી બી ઓ એ પણ આપણને 90 અંશ મળે છે, કારણ કે કાટકોણ ત્રિકોણની રચના થાય છે. અને ખૂણો બી ઓ એ આપણે શોધવાનો છે, એટલે ખૂણો એ આપણે શોધવાનો છે, બરાબર 360 અંશ. હવે અહીંયા બંનેનો સરવાળો કરતો હતો, 90 વત્તા 90 કેટલા થઈ જવાના? 180. 180માં 80 ઉમેર એટલે કેટલા થઈ જવાના? 3rd નંબરનો. હા, તો કેટલા થઈ જશે? 260. ક્લિયર? 90 વત્તા 90 180, 180 વત્તા 80 એટલે 260 પ્લસ ખૂણો બી ઓ એ બરાબર 360 અંશ. હવે આપણે ખૂણો બી ઓ એ જોઈએ છે, તો જે કોન્સ્ટન્ટ છે બધા એકવાર નંબર કરો, એટલે કે 260 બરાબરની સામે લઈ જાઓ. ખૂણો બી ઓ એ બરાબર 360 માઇનસ 260. 360માંથી 260 જશે એટલે કે બચશે બી ઓ એ બરાબર 100 અંશ. ક્લિયર? તો અહીંયા તમે જો ઓપ્શનની અંદર તો કોઈ ખૂણો ઓ બરાબર 100 અંશ તમને આપેલો નથી. તો હવે અહીંયા તમને ખૂણો પી ઓ એ, ખૂણો પી ઓ એ આ ખૂણો શોધવાનો કયો છે? તમે કયો મેળવી દીધો? બી ઓ એ આખો ખૂણો મેળવી દીધો. આપણને શું કહ્યું છે? અડધો જ ખૂણો ખાલી કયો છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ખૂણો પી ઓ એ એ ખૂણો બી ઓ એ એનો દ્વિભાજક છે, અથવા તો કાટખૂણે દુભાગે છે એવું પણ આપણે લખી શકીએ. તો ખૂણો બી ઓ એ બરાબર 1.5 ખૂણો કયો થઈ જશે અહીંયા? સોરી, પી ઓ એ, પી ઓ એ એ શેનો ખૂણો થઈ જશે? અડધો. બી ઓ એનો અડધો ખૂણો થઈ જશે, એટલે કે આ આખો ખૂણો છે એનો અડધા ભાગમાં આવે છે. તો 1.5 બી ઓ એ, બી ઓ એનું માપ આપણે શોધ્યું હમણાં જ, 100 છે, 1/2 × 100, તો 50 × 100 તો બરાબર 50. તો આપણને ખૂણો પી ઓ એ કેટલું મળે છે? બરાબર 50 અંશ. તો હવે તમે ઓપ્શનની અંદર જુઓ, 50 અંશ તમને ક્યાં દેખાય છે? તો ઓપ્શન નંબર એ તો આપણા માટે એ રાઈટ આન્સર છે. તો ખાસ ધ્યાન રાખજો, બી ઓ એ આપણે આખો ખૂણો પહેલાં શોધી દીધો, ત્યારબાદ એનો અડધો કર્યો, ત્યારે આપણને મળે છે ખૂણો પી ઓ એ, એટલે વચ્ચે જે છે એ જ ખૂણો. આની અંદર પણ આપણે ઓ જ મેળવ્યો છે, પણ એ આખો ઓ છે. બી ઓ એ આપણે અડધો જ શોધવાનો છે, પી ઓ એ એટલે કેટલો મળે? 100 ના અડધા એટલે કે 50 અંશ. ક્લિયર થઈ ગયું એક્ઝામ્પલ તમારાથી? નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ હવે આપણે. તો જોઈએ એક્ઝામ્પલ નંબર 6. વર્તુળના કેન્દ્રથી 5 સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ એથી દોરેલા સ્પર્શકની લંબાઈ 4 સેન્ટીમીટર છે, તો વર્તુળની ત્રિજ્યા શોધો. હવે રકમ જોવાથી હાર્ડ લાગશે, પણ જો તમે આકૃતિ દોરી અને એને સમજશો તો એકદમ ઇઝી છે એક્ઝામ્પલ. તમને કન્ડિશન શું કહે છે? વર્તુળ, તો પહેલાં તો વર્તુળ દોરી દો. તો આ છે તમારું વર્તુળ. હવે તમને શું કહ્યું છે કે વર્તુળના કેન્દ્રથી, એટલે કે ધારો કે આ છે વર્તુળનું કેન્દ્ર જેને આપણે નામ આપી દઈએ ઓ, 5 સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ એ, એટલે કે વર્તુળથી 5 સેન્ટીમીટર અંતર છે ત્યાંથી કોઈ બિંદુ આવેલું છે એ,
કેટલું અંતર છે 5 સેન્ટીમીટરના અંતરે ધારો કે આટલું અંતર છે આપણા માટે 5 સેન્ટીમીટર ત્યાંથી બિંદુ A થી દોરેલા સ્પર્શકની લંબાઈ 4 સેન્ટીમીટર છે એટલે કે વર્તુળનું જે કેન્દ્ર છે ત્યાંથી 5 સેન્ટીમીટર અંતરથી વર્તુળનો કોઈ સ્પર્શક છે કે જેની લંબાઈ છે 4 સેન્ટીમીટર ધારો કે નામ આપી દઈએ આપણે P વર્તુળની ત્રિજ્યા શોધો એટલે કે આપણે OP શોધવાની થશે એટલે આ 5 વર્તુળના કેન્દ્રથી 5 સેન્ટીમીટર દૂર એક બિંદુ આવેલું છે જેનું નામ છે A અને એ બિંદુમાંથી વર્તુળનો કોઈ સ્પર્શક છે જેનું અંતર છે 4 સેન્ટીમીટર એટલે સ્પર્શ વર્તુળ પરનો કોઈ બિંદુ જે છે એનું નામ આપી દઈએ આપણે બિંદુ P તો હવે તમે ઇઝીલી દેખી શકો છો કે આ કેટલું બન્યું 99 શું થઈ ગયું આ કાટકોણ ત્રિકોણ તો કાટકોણ ત્રિકોણ આવેલે આપણે પાયથાગોરસ પ્રમેય યાદ કરવાનું તો અહીં ત્રિકોણ OPA કાટકોણ ત્રિકોણ બને છે માટે પાયથાગોરસ પ્રમેય પરથી શું લખી શકીએ આપણે બે બાજુઓના વર્ગોનો સરવાળો બરાબર કર્ણનો વર્ગ એટલે કે ઓપીનો વર્ગ પ્લસ પીએનો વર્ગ બરાબર ઓ એનો વર્ગ ઓપીનો વર્ગ આપણે શોધવાનો છે એટલે કે ઓપી આપણા માટે ત્રિજ્યા છે પીએનું માપ તમને આપેલું છે કેટલું છે 4 તો 4નો વર્ગ બરાબર ઓએ માપ પણ તમને આપેલું છે 5નો વર્ગ કોન્સ્ટન્ટ બધા જ એક બાજુ કરી દો 5નો વર્ગ માઇનસ અહીંયાથી 4નો વર્ગ મેળવી શકાય એટલે શું લેવાનું એ માઇનસ 5નો વર્ગ પાયો પાયો 25 4નો વર્ગ ચોગુ ચોગુ 16 25માંથી 16 જશે એટલે કેટલા બચવાના 9 વર્ગ દૂર કરવો છે તો બરાબરની સામે શું ચડશે વર્ગમૂળ એટલે કે વર્ગમૂળની અંદર 9 નવનું વર્ગમૂળ કેટલું મળે છે આપણને 3 તો ઓપી બરાબર 3 સેન્ટીમીટર એટલે કે ત્રિજ્યા ઓપી આપણા માટે શું છે ત્રિજ્યા તો ત્રિજ્યા કેટલી મળે છે આપણને અહીંયા 3 સેન્ટીમીટર મળે છે ક્લિયર આપણે ત્રિજ્યા શોધવાની કહી દીધી વર્તુળની ત્રિજ્યા શોધું તો આ વર્તુળની ત્રિજ્યા આપણને મળે છે 3 સેન્ટીમીટર ક્લિયર બસ પાયથાગોરસના પ્રમેય પરથી જ આપણે આખો એક્ઝામ્પલ કર્યું છે નેક્સ્ટ જોઈએ એક્ઝામ્પલ નંબર 7 એક્ઝામ્પલ નંબર 7 મોસ્ટ IMP એક્ઝામ્પલ છે તમને શું કહ્યું છે કે બે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યા હવે સમકેન્દ્રી એટલે શું તો સમ એ સમ એટલે કે સમાન અને કેન્દ્ર એટલે કે સમાન કેન્દ્રવાળા બે વર્તુળો તમને કહે છે કે બંને જે વર્તુળ છે એનું કેન્દ્ર શું હોય સમાન હોય એટલે સમાન ક્યારે બને જ્યારે અંદરની અંદર નાનું કોઈ વર્તુળ હોય એની ઉપર કોઈ તમે મોટું વર્તુળ જે છે એ ડ્રો કરો ત્યારે બને એનું કેન્દ્ર કેવું થાય સમકેન્દ્રી એટલે કે આ રીતની રચના રચાય ત્યારે આપણે કહી શકીએ કે કેવું છે સમકેન્દ્ર એટલે આ કેન્દ્ર છે એ વચ્ચેનું જે નાનું વર્તુળ છે એનું પણ કેન્દ્ર કહી શકીએ અને જે બહાર મોટું વર્તુળ દોર્યું છે એનું પણ કેન્દ્ર કહી શકીએ તો આ છે C1 અને આને નામ આપી દો C2 બંને વર્તુળ છે તમને શું કહ્યું છે કે સમકેન્દ્રી વર્તુળની ત્રિજ્યાઓ 5 સેન્ટીમીટર અને 3 સેન્ટીમીટર છે તો ઓબ્વિયસલી તમે કહી શકો કે 5 સેન્ટીમીટર કોને થશે જે મોટું વર્તુળ હશે એની ત્રિજ્યા થવાની એટલે કે આની ત્રિજ્યા જે છે એ કેટલી છે 5 સેન્ટીમીટર ધારો કે આ કેન્દ્ર ઓ છે મોટા વર્તુળ પરનું બિંદુ આપણે P લઈ લઈએ અને 3 સેન્ટીમીટર એટલે નાનું વર્તુળ જે છે એની ત્રિજ્યા 3 સેન્ટીમીટર તો દેખી તે માપ પરથી જ ખબર પડશે તમને કે નાનું વર્તુળ જે છે એની ત્રિજ્યા નાની હશે મોટું વર્તુળ જે છે એની ત્રિજ્યા કેવી હશે મોટું હશે તો આ વર્તુળ પરનું બિંદુ આપણે કોઈક લઈ લઈએ આપણે ક્યુ આ બિંદુ લઈ લઈએ આપણે ક્યુ બરાબર મોટા વર્તુળ પરનું બિંદુ લીધું છે P અને નાના વર્તુળ પરનું બિંદુ લીધું છે ક્યુ એટલે આપણે કહી શકીએ કે ઓપી ત્રિજ્યાનું માપ 5 સેન્ટીમીટર છે અને ઓક્યુ ત્રિજ્યાનું માપ કેટલું છે 3 સેન્ટીમીટર છે મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે મોટું જે વર્તુળ છે C2 એની જીવા જીવા એટલે આપણે કહી શકીએ કે કોઈપણ આયતની બે બિંદુમાંથી પસાર થતી રેખા અને વર્તુળની મોટામાં મોટી જીવા એટલે શું કહી શકીએ એનો વ્યાસ જે હંમેશા સેમરી પસાર થાય છે વર્તુળના કેન્દ્રમાંથી તો અહીંયા મોટા વર્તુળની જીવા એટલે કે એ શું થાય છે નાના વર્તુળને સ્પર્શે છે એટલે કે આ રીતે લઈએ તો આ નાના વર્તુળને એક મોટા વર્તુળ માટે આ જીવા છે પણ એ નાના વર્તુળને શું કરે છે
स्पर्शे छे क्या बिंदु में बिंदु क्यूनी अंदर स्पर्शे छे धारो कि आ जे मोटा वर्तुळ ने स्पर्शे त्या बिंदु आपी दईए पी क्यू आर आ बिंदु आपी दईए आपणे आर तो जीवा कई छे पी आर जीवा छे अने ए वर्तुळ ने नाना वर्तुळ ने क्या बिंदु में छेदे छे बिंदु क्यूनी अंदर तो अहीं तमने शुं शोधवानुं कह्युं छे तो तेनी लंबाई शोधो एटले के जे पी आर जीवा छे एटले के पी आर नुं माप आपणे शोधवानुं छे पण अहीं तमे जुओ के नानो एक काटकोण त्रिकोण रचाय छे ओ पी क्यू काटकोण त्रिकोण रचाय छे अहीं केटला अंशनो खूणो बने छे 90 अंशनो तो आ जे छे सामेनी बाजू पी ओ ओ पी ए आपणा माटे शुं छे कर्ण अने आ बंने शुं छे बाजू जो पी क्यूनुं माप आपणे मळतुं होय तो एना उपरथी आपणे आ माप शोधी शकीए छीए क्लियर तो अहीं त्रिकोण ओ पी क्यू काटकोण त्रिकोण बने छे माटे पायथागोरसना प्रमेय परथी શું લખી શકીએ આપણે બંને બાજુનો વર્ગ એટલે કે ઓક્યુનો વર્ગ પ્લસ પીક્યુનો વર્ગ આકૃતિ ઉપરથી લખવાનું છે બરાબર કર્ણ કયો થશે ઓપી તો ઓપીનો વર્ગ તમને ઓક્યુ આપેલું છે ઓક્યુનું માપ હા કેવું છે 3 સેન્ટીમીટર એટલે 3નો વર્ગ પ્લસ પીક્યુ આપેલું છે નથી આપ્યું આપણે શોધવાનું છે તો પીક્યુનો વર્ગ બરાબર ओपी ओपी नुं माप तमने आपेलुं छे 5 सेंटीमीटर एटले 5નો વર્ગ क्लियर हवे पीक्यू शोधवानुं छे तो आ जे छे ओक्यू नुं माप ए बराबरनी सामे लई जईए आपणे एटले पीक्यू नो वर्ग बराबर आपणे शुं लखी शकीए 5નો વર્ગ - 3નો વર્ગ 5નો વર્ગ કેટલો થઈ જશે 25 - 5 - 25 3 - 9 25 માંથી 9 જશે એટલે કેટલા બચવાના 16 હવે અહીંયા વર્ગ દૂર થશે એટલે બરાબરની સામે શું લાગશે વર્ગમૂળ એટલે કે વર્ગમૂળની અંદર 16 બરાબર કેટલું માપ મળશે આપણે 4 માટે પીક્યુ બરાબર 4 સેન્ટીમીટર તો આ મળી ગયું આપણને 4 સેન્ટીમીટર એમનું માપ ક્લિયર હવે આપણે પી આર એટલે કે જે વર્તુળની જીવા છે મોટા વર્તુળની જીવા એનું માપ આપણે શોધવાનું છે જીવા હંમેશા બે બિંદુની અંદર છેદશે એક પ્રકારની એક છેદિકા છે એ કહી શકીએ આપણે તો પીક્યુ અને ઓ ક્યુ આર એ બંને કેવું છે સમાન જ છે એટલે કે આપણે મોટા વર્તુળની જીવા કે જે નાના વર્તુળને સ્પર્શે છે તેનું માપ શું છે પહેલાં તો જીવા કઈ છે પી આર તો પી આર બરાબર આપણે શું લખી શકીએ 2 ટાઈમ પી ક્યુ બે વખત પીક્યુનું માપ ભેગું કરીશું ત્યારે આપણે આખું શું મળશે પી આર પીક્યુનું માપ આપણે જાણીએ છીએ હમણાં શોધ્યું 4 સેન્ટીમીટર તો 4 × 8 સેન્ટીમીટર એટલે કે ધેરફોર પી આર ઇઝ ઇક્વલ્સ ટુ 8 સેન્ટીમીટર ક્લિયર તો આ થઈ ગયું એક્ઝામ્પલ નંબર 7 આપણે વર્તુળની જે જીવા છે મોટા વર્તુળની જે જીવા છે કે જે નાના વર્તુળને સ્પર્શે છે તેની લંબાઈ શોધવાની કહી છે એટલે કે આ પીઆરનું માપ આપણે શોધવાનું કહ્યું હતું અને એ સિવાયની જે કન્ડિશનો આપી તે કન્ડિશનનો ઉપયોગ કરી અને આપણે જીવાનું માપ એટલે કે પીઆરનું માપ આપણે શોધી દીધું ક્લિયર થઈ ગયું એક્ઝામ્પલ બસ હવે આ જે વર્તુળનું ચેપ્ટર છે એની અંદર સ્વાધ્યાય 10.2 છે એના એક્ઝામ્પલ નંબર 7 પહેલાં 1, 2, 3, 6 અને 7 આ 5 એક્ઝામ્પલ તમારે સિલેબસની અંદર છે તો આટલે સુધી આ ચેપ્ટરની અંદર કરવાનું છે એ સાથે આપણું આજનું આ ચેપ્ટર છે એ અહીંયા પૂર્ણ કરીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આગળ નવા ચેપ્ટરની અંદર મળીશું થેન્ક યુ